ગુજરાતમાં પણ ટ્રેનમાં આપણે આજે જોઈશું નદી, પર્વતો, હવાઈ મથકો, બંદરો, એ રીતે આપણે આજે ભણીશું. બરોબર? તો જુઓ બાળકો, તમારી જોડે ચોપડી હોય તો ચોપડીમાં જુઓ પાઠ 5 પાના નંબર 8. જો આપેલો છે બતાવે, દેખાય છે. હવે જુઓ એમાં ગુજરાત કઈ જગ્યાએ આવેલું છે, તો અરબ સાગર. અરબ સાગરની બાજુમાં નજીક, અરબ સાગરની નજીક આવેલો છે. એટલે ભારતની પશ્ચિમ વિભાગમાં, ભારતનો નકશો હોય એમાં પશ્ચિમ બાજુ હોય એમાં અરબ સાગરની કિનારે ગુજરાત આવેલું છે. હવે આ દરિયો જે છે, ગુજરાતનો દરિયો, એ હવે હું તમને અહીંયા થોડું બોર્ડ પર લખેલું છે. એના પર પશ્ચિમ ભાગમાં અરબ સાગરની કિનારે આવેલું છે, જે મેં તમને આ નકશામાં બતાવ્યું. હવે આ તમારા અરબ સાગર લખ્યું છે એ કદાચ ખાલી જગ્યા તરીકે આવી શકે, કે ગુજરાત ભાગના પશ્ચિમ ભાગમાં ખાલી જગ્યા કિનારે આવેલું છે. તો તમારે જવાબમાં શું લખવાનું? અરબ સાગરને કિનારે, આ તો વિકલ્પમાં આવી શકે. પછી બીજો મુદ્દો, તો ગુજરાતનો દરિયા કિનારો, આપણો ગુજરાતનો દરિયા કિનારો એ લગભગ કેટલો લાંબો છે? 1600 કિમી. પછી બીજો મુદ્દો, ભૃકુટની દ્રષ્ટિએ ગુજરાતને 5 ભાગમાં વહેંચાય. ભૃકુટની દ્રષ્ટિએ ભૃકુટ એટલે કઈ કઈ ભૃકુટો આવે? તો જુઓ ડુંગરાળ પ્રદેશ છે, કે જ્યાં ડુંગરાળો હોય એ પ્રદેશ કહેવાય. પછી સૌરાષ્ટ્ર અને કચ્છના રણ પ્રદેશો, મેદાન પ્રદેશો, સૌરાષ્ટ્ર અને કચ્છના ઓછી પ્રદેશો. ફરીથી એક વખત જુઓ, ડુંગરાળ પ્રદેશો, સૌરાષ્ટ્ર અને કચ્છના ઓછી પ્રદેશો, મેદાન પ્રદેશો, આપણા રમવાના મેદાનો હોય ને એ રીતના મેદાન પ્રદેશો. પછી રણ, કે જ્યાં એની માટી જુઓ એને આપણે શું કહેવાય? રણ. અને દરિયા કિનારાના પ્રદેશો, બરાબર? એ ભૂગોળની દ્રષ્ટિએ ગુજરાતને કેટલા ભાગ પડે છે? 5 ભાગ પડે છે. હવે ગુજરાતની પાટનગર શું છે? સાડો ખબર છે તમને? ચલો બાળકો, હવે આજે આપણે ગુજરાત વિશે કેટલીક મહત્વની માહિતી મેળવી. એમાં આપણે પહેલો મુદ્દો લઈશું નદીઓ. કયો મુદ્દો લઈશું? નદીઓ. તો નર્મદા નદી એ ગુજરાતની સૌથી મોટી નદી છે. સૌથી મોટી નદી કઈ નદી? નદીઓ. તો નદીઓમાં ગુજરાતમાં નર્મદા નદી એ સૌથી મોટી નદી છે. એ પછી આપણા બધી નદીઓ છે, આપણે 4-5 નદીઓના નામ યાદ રાખવાના છે. તાપી, મોરબી, સરસ્વતી. તમારે નોટમાં આટલી લખવાની, પછી બીજી પણ આવે છે, વિશ્વામંત્રી, રૂપેણ, ગાગર, શેત્રુંજી, આદુવતી, આ બધી નદીઓ છે. પણ તમે ગમે તે સારી રીતે તમે એની 4-5 નદીઓના નામ તમારા હંમેશા યાદ રાખવાના, બરોબર? હવે એ રીતે પર્વતો વિશે, આ જેના વિશે હજુ આપણે નદીઓ વિશે, હવે આપણે પર્વતો વિશે જોઈએ, બરાબર? તો પર્વતો, તો ગીરનાર, ગીરનાર પર્વત એ સૌથી મોટો પર્વત છે. કયો પર્વત? ગીરનાર. ગીરનાર ક્યાં આવ્યું? જૂનાગઢ પાસે જઈએ ને ત્યાં આપણે ગીરનાર પર્વત જોવા મળે. તો સૌથી મોટો પર્વત જુઓ, તમારી નદીઓ કે તો સૌથી મોટી નદી નર્મદા નદી, અને સૌથી
મોટી ઊંચો પર્વત છે તો કયો લખવાનો ગિરનાર એ પછી આપણે બીજા પર્વતોના નામ પણ લખી શકાય પાવાગઢ લખી લેવાનું. હવે આપણે થોડું અભ્યાસ
અમદાવાદ વિસ્તારની દ્રષ્ટિએ પેલું વસ્તી નગર
કરજો. વસ્તી કે તો અમદાવાદ અને વિસ્તાર કે તો કચ્છ, આ બેના ભૂલ પડે નહીં. અને સૌથી મોટું બંદર તો કંડલા બંદર. હવે જુઓ સૌથી મોટો પ્રાણીપાક, પ્રાણીપાક એટલે આપણે જ્યાં વાઘ સિંહ એ બધું જોતા હોય ને, તો એ ક્યાં? તો કાંઠૈયા. એ પણ ક્યાં આવ્યું? અમદાવાદ. પછી સૌથી મોટું રેલવે સ્ટેશન, સૌથી મોટું રેલવે સ્ટેશન એટલે જ્યાં બહુ બધી ટ્રેન આવતી હોય એ પણ ક્યાં છે? અમદાવાદ. પછી સૌથી મોટી હોસ્પિટલ, સૌથી મોટી હોસ્પિટલ એટલે કે બહુ મોટી દવાખાનું હોય તો એ ક્યાં છે? તો સિવિલ, સિવિલ હોસ્પિટલ. કઈ? સિવિલ હોસ્પિટલ. અને એ પણ ક્યાં આવ્યું? અમદાવાદ. ખ્યાલ આવ્યો? સૌથી મોટી નદી નર્મદા, સૌથી મોટું શહેર અમદાવાદ, વસ્તીના કે તો પણ અમદાવાદ, અને વિસ્તારના કે તો કચ્છ. સૌથી મોટું બંદર કંડલા બંદર, સૌથી મોટો પ્રાણીબાગ કાંકરિયા, સૌથી મોટું રેલવે સ્ટેશન અમદાવાદ, સૌથી મોટી હોસ્પિટલ એટલે કે બહુ મોટું દવાખાનું એ તો પણ ક્યાં આવે? કે જ્યાં બહુ બધા ડૉક્ટરો હોય, બધા રોગોનું નિદાન થતું હોય એના હોસ્પિટલ કહેવાય. હોસ્પિટલ સી હોસ્પિટલ અને ક્યાં અમદાવાદ. બરોબર? આ બધું તમારે અત્યાર સુધી મેં જે ભણાય એ તમારે બધું નોટમાં એક વખત લખી લેવાનું છે. આપણે ભાગ એકમાં આજે આટલું ભણ્યા. હવે જે બાકી રહી છે એ આપણે નેક્સ્ટ વિડીયોમાં એટલે કે ભાગ બેમાં આગળ આપણે